માઇક્રોસોફ્ટ એક્સેલમાં મિત્રો આપણે આજે કોઈપણ એમાઉન્ટ ઉપર ડિસ્કાઉન્ટ કઈ રીતે ફાઇન્ડ આઉટ કરવું તેના વિશે આ વિડીયોમાં શીખીશું. નમસ્કાર મિત્રો, શિવસાગર ગાઈડ ચેનલમાં આપ સૌનું ફરી હાર્દિક સ્વાગત કરું છું. અહીં આપ સ્ક્રીન પર જુઓ છો, જો 1000ની ખરીદી કરેલ હોય તો 10% ડિસ્કાઉન્ટ, 500 કે 500થી વધારે ખરીદી કરેલ હોય તો 7% ડિસ્કાઉન્ટ અને 500થી નીચેની ખરીદી હોય તો કોઈ પણ જાતનું ડિસ્કાઉન્ટ નહીં. તે પ્રકારનું અહીં કેલ્ક્યુલેશન્સ કરવું છે. અહીં ટોટલ પરચેસ રેડીમેડ આપેલ છે. અહીં માત્ર અને માત્ર ફોર્મ્યુલા આપવાનો છે. તો અહીં તેમનો ફોર્મ્યુલા શું થાય તે આપણે જોઈએ. અહીં ઇઝ ઇક્વલ ટુ કરવાનું છે. ઇઝ ઇક્વલ ટુ કરી ઇફ શિફ્ટ સાથે 9 બ્રેકેટ ઓપન કરવાનો છે. 1000 એમાઉન્ટ ઉપર ક્લિક કરી ગ્રેટર દેન ઇઝ ઇક્વલ ટુ હવે 1000 ટાઈપ કરી હવે જે સેલ એડ્રેસ છે અહીં બી કોલમમાં 8 નંબરનું રો આપેલ છે એટલે કે B8 ટાઈપ કરું છું. સ્ટાર ઇન્ટુ હવે 10% ડિસ્કાઉન્ટ છે મિત્રો. 1000 રૂપિયાની રકમ ઉપર પરચેસ કરીએ તો 10% ડિસ્કાઉન્ટ જે આપ ઉપર જોઈ શકો છો. તો એ 10% કોમા ઇફ શિફ્ટ સાથે 9 અગેન ફરી અહીં ક્લિક કરું છું સેલ એડ્રેસ ઉપર ગ્રેટર દેન ઇઝ ઇક્વલ ટુ હવે 500 ઉપર કેટલા ટકા ડિસ્કાઉન્ટ તો 7% ડિસ્કાઉન્ટ. તો B8 ઇન્ટુ 7% કોમા અધરવાઇઝ 500થી નીચે હોય તો 0 ડિસ્કાઉન્ટ. એટલે અહીં 0 ટાઈપ કરી 2 વખત ઇફ ટાઈપ કરેલ છે એટલે બ્રેકેટ ક્લોઝ 2 વખત કરવાનો છે. અહીં ફરીથી મિત્રો ધ્યાન આપશો, સુપર ટોપિક છે. ઇઝ ઇક્વલ ટુ કરી ઇફ ટાઈપ કરવાનું છે. B8 જે સેલ એડ્રેસ છે અહીં જે એમાઉન્ટ લખેલ છે તે B8માં ટાઈપ કરેલ છે એટલે B8 ગ્રેટર દેન ઇઝ ઇક્વલ ટુ 1000 કોમા B8 ઇન્ટુ 10 એટલે કે 10% કરવાના છે. અધરવાઇઝ જો 500 હોય તો 7% અને એની નીચે હોય તો 0% એટલે કે 0. અહીં 2 વખત ઇફ ઓપન કરેલ છે એટલે લાસ્ટમાં ક્લોઝ કરેલ છે. એન્ટર આપું છું એટલે અહીં 100 રૂપિયા ડિસ્કાઉન્ટ થયું મિત્રો. 1000ના 10% 100 રૂપિયા. હવે માઉસથી અહીં પ્લસની સાઇન આવશે. માઉસથી માત્ર આ બ્રેક કરશો એટલે ઓટોમેટિક ફોર્મ્યુલાનો જવાબ દરેક સેલ એડ્રેસમાં આવી જશે મિત્રો. જોયું અહીં 1000ના 10% 100 રૂપિયા, 500 છે તો 7%, 500થી નીચે છે તો 0%, કોઈ પણ જાતનું ડિસ્કાઉન્ટ નહીં. ફરી અહીં 1500 છે તો 10% ડિસ્કાઉન્ટ, 2000 છે તો 10% ડિસ્કાઉન્ટ, 5000 છે તો 10% ડિસ્કાઉન્ટ. તો આ રીતે મિત્રો આપણે ફોર્મ્યુલાનો ઉપયોગ કરી શકીએ. હવે અહીં રેટ ફાઇન્ડ આઉટ કરવાના છે. 1000 ઉપર 10% આવે અને 1000થી નીચે 500 હોય તો 7% ડિસ્કાઉન્ટ તેવું અહીં રેટ લખેલા આવે. તેના માટે પણ ફોર્મ્યુલા આપણે કરીએ. ઇઝ ઇક્વલ ટુ ઇફ કરવાનું રહેશે શિફ્ટ સાથે 9. અહીં ફરી સેલ એડ્રેસ ઉપર ક્લિક કરવાનું છે. ગ્રેટર દેન ઇઝ ઇક્વલ ટુ 1000 કોમા ઇન્વર્ટેડ કોમામાં 10%. આપણે 10% લેવાના છે એટલે ઇન્વર્ટેડ કોમામાં 10%. ફરી ઇફ શિફ્ટ સાથે 9 અહીં ક્લિક કરું છું. ગ્રેટર દેન ઇઝ ઇક્વલ ટુ 500 કોમા ઇન્વર્ટેડ કોમામાં 7%. ઇન્વર્ટેડ કોમા કમ્પ્લીટ, અધરવાઇઝ ઇન્વર્ટેડ કોમામાં 0. જો તે સિવાય હોય તો 0. અહીં 2 વખત ઇફ ઓપન કરેલ છે એટલે અહીં 2 વખત ક્લોઝ કરું છું. અહીં 10%, 7% ને 0% નું રેટ બાયફર્ગેશન કરવું છે. તેના માટેનો અહીં ફોર્મ્યુલા ટાઈપ કરેલ છે. ઇઝ ઇક્વલ ટુ B8 ગ્રેટર દેન ઇઝ ઇક્વલ ટુ 1000 ઇન્વર્ટેડ કોમામાં 10%. જો 1000 કે 1000થી વધારે હોય તો 10% ડિસ્કાઉન્ટ, 500 કે 500થી ઉપર હોય તો 7% ડિસ્કાઉન્ટ અને 500થી નીચે હોય તો કોઈ પણ જાતનું ડિસ્કાઉન્ટ નહીં. એન્ટર આપું છું એટલે અહીં 10% આવી ગયું. હવે કોર્નર પર અહીં પ્લસની સાઇન આવશે. પ્લસની સાઇનથી માત્ર અહીં આપ બ્રેક કરશો એટલે ઓટોમેટિક અહીં પર્સન્ટેજ મિત્રો આવી જશે. તો આ રીતે મિત્રો આપ ઘેર બેઠા જાતે કોઈપણ એમાઉન્ટનું ડિસ્કાઉન્ટ ફાઇન્ડ આઉટ કરી શકો છો.
આશા રાખું છું ફ્રેન્ડ્સ આપને આ વિડીયો ગમ્યો હશે. આપને આ વિડીયો ગમે હોય તો લાઈક કરશો. મેક્સિમમ આપના વોટ્સઅપ ગ્રુપમાં, ફેસબુકમાં આ વિડીયોની લિંક વધુને વધુ શેર કરશો. નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળું છું નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી મિત્રો, જય હિન્દ, જય ભારત.